मॉर्निंग, आई एम मीरा सोनी, क्लास 6, सब्जेक्ट इंग्लिश। आज आपने एक स्टोरी जोशू जेना मां अर्चना अने एनी मम्मी बे वच्चे नो संवाद एटले कि कॉन्वर्सेशन छे। हवे ऊपर तमे गुजराती में एक सूचना लखेली छे, अर्चना नामनी छोकरी दररोज डायरी लखे छे, परंतु केटलाक दिवसोनी डायरी लखवानुं चूकी गई छे। ते पोतानी मम्मी ने पूछीने लखे छे, अर्चना अने तेमनी मम्मीना संवाद नीचे आपेला छे। एटले के आ स्टोरी में अर्चना अने एनी मम्मीनुं संवाद जेने इंग्लिश में कहेवाशे कॉन्वर्सेशन, ई आनामां आपणे जोवानुं छे। तो नीचे जुओ, अर्चना कहे छे, मम्मी प्लीज टेल मी वेर वर वी लास्ट संडे। वर एटले के बे घणा बधानी वात थई छे, एकथी वधारे छे एटले के वर वपराणुं छे अने पास्ट टेन्स छे एटले के भूतकाळ। कारण के ई लास्ट संडे एटले के गया रविवारनो पूछे छे। मम्मी प्लीज टेल मी के मने प्लीज क्यो वेर वर वी लास्ट संडे, आपणे गया रविवारे क्या हता। मम्मी वी वर ऑन द फार्म, આપણે બધા ખેતરે હતા। ફાર્મ એટલે ખેતર। આપણે આપણી સાથે બુક અને પેન રાખશું, જેમ ગયા ક્લાસમાં રાખ્યું હતું, જેથી જે અઘરા શબ્દો હોય એની નોંધ તમે લઈ શકો। એફ એ આર એમ, ફાર્મ એટલે ખેતર। અર્ચના કહે છે, ઓ યસ, અરે હા, વોટ વોઝ ધ નેમ ઓફ ધેટ બિગ ટ્રી, તે મોટા ઝાડનું નામ શું હતું। મમ્મી બિગ ટ્રી, મમ્મી વિચારે છે કે કયા મોટા ઝાડની વાત કરે છે। અર્ચના કહે છે, વન નિયર ધ વેલ, અરે પેલું ઝાડ જે કૂવાની બાજુમાં હતું। વેલ એટલે કૂવો, ડબલ્યુ ઈ ડબલ એલ। ત્યારબાદ મમ્મીને યાદ આવે છે, યસ ધેટ વોઝ એન આમલા ટ્રી, અરે હા, એ તો આમલાનો ઝાડ હતું। હવે અહીંયા આમલાની જગ્યાએ આગળ એન લાગેલું છે, શું કામ, કારણ કે આર્ટિકલ એન ક્યારે લાગે, મેં સમજાવ્યું હતું તમને, જ્યારે શબ્દ એ ઈ આઈ ઓ યુથી શરૂ થાય ત્યારે હંમેશા એની આગળ આર્ટિકલ એન લાગે। ત્યારબાદ અર્ચના કહે છે, ઓકે, વેર વોઝ આઈ ઓન ફ્રાઈડે આફ્ટરનૂન, અચ્છા એ તો ખબર પડી ગઈ, પણ હું ફ્રાઈડે એટલે કે શુક્રવારની સાંજમાં ક્યારે ક્યાં હતી। વેર એટલે ક્યાં, ફ્રાઈડે એટલે શુક્રવાર, આફ્ટરનૂન એટલે કે બપોરનું પછીનું ભાગ। મમ્મી કહે છે, ઓન ફ્રાઈડે, તું શુક્રવારે, વોટ વોઝ ધ ડેટ, ડેટ કઈ હતી। અર્ચના કહે છે, ઇટ વોઝ ધ 11th ઓફ ધીસ મંથ, અર્ચના કહે છે કે શુક્રવારે તો 11 તારીખ હતી। મમ્મી કહે છે, વી વર ઇન ધ દૂધસાગર ડેરી, મમ્મી કહે છે કે આપણે એ દિવસે તો દૂધસાગર ડેરીમાં હતા। અર્ચના કહે છે, એન્ડ મમ્મી ઓન ધ 12th, અને એ કહે છે કે 11ના તો દૂધસાગર ડેરીમાં હતા, તો 12ના ક્યાં હતા। મમ્મી કહે છે, યુ એન્ડ યોર ફ્રેન્ડ્સ વર એટ ધ લાઇબ્રેરી, તું અને તારા મિત્ર બધા જ ભેગા મળીને લાઇબ્રેરીમાં હતા। અર્ચના, ઓહો યસ, આઈ રિમેમ્બર નાઉ, અર્ચના કહે છે કે ઓ હા, હવે તો મને યાદ આવી ગયું, આઈ વોઝ ધેર વિથ માય ફ્રેન્ડ્સ, હું તો ત્યાં મારા મિત્ર સાથે હતી, મારા મિત્રો સાથે ત્યાં હતી। એન્ડ ઓન ધ 10th ઓફ ધીસ મંથ, 11 તારીખનું થઈ ગયું, 12 તારીખનું થઈ ગયું, પણ 10નું તો એને યાદ ના આવ્યું, તો વરી પૂછે છે કે 10ના ક્યાં હતી આ મહિનાની। તો મમ્મી કહે છે, ઓન ધ 10th ઓફ ધીસ મંથ, આ મહિનાની 10મી તારીખે યુ વર એટ ધ ડોક્ટર્સ ક્લિનિક, તું ડોક્ટરના દવાખાને હતી। અર્ચના કહે છે, યસ બટ આઈ વિલ નોટ રાઇટ ધેટ, અરે હા, બટ મને એ ડાયરીમાં લખવું નથી। તો મમ્મી પૂછે છે, વાય નોટ બેટા, શું કામ નથી લખવું બેટા। અર્ચના કહે છે, નો નો, ઇટ વોઝ અ બેડ એક્સપિરિયન્સ, ના ના, એ તો બહુ જ ખરાબ અનુભવ હતું। એક્સપિરિયન્સ એટલે અનુભવ, બુકમાં સ્પેલિંગ લખશું ઈ એક્સ પી ઈ આર આઈ ઈ એન સી ઈ, એક્સપિરિયન્સ એટલે અનુભવ। ત્યારબાદ મમ્મી કહે છે, બટ ઇટ વોઝ અ રિયલ એક્સપિરિયન્સ, પણ, બટ એટલે પણ, એ સાચો અનુભવ હતો, સો પ્લીઝ રાઇટ ઇટ, તો પ્લીઝ એને લખ। આ હતી મમ્મી અને અર્ચનાની વાત, જ્યાં એ લોકો 10, 11, 12 ત્રણ દિવસનું યાદ કરી અને અર્ચનાની પોતાની ડાયરીમાં લખે છે। હવે
મેં તો અમુક શબ્દ કીધા છે પણ તમને પણ આ વાર્તા વાંચવાની છે અને ગોતવાના છે કે તમને કયા શબ્દ નથી આવડ્યા, તો તમે એની યાદી બનાવો અને જે ખબર ના પડે એ મને પૂછો. આજ માટે આટલું, બાકીનું કાલે. થેન્ક યુ.